એસજીવીપી ઇમ્યુનિટી કિટ. એસજીવીપી ઇમ્યુનિટી કિટનો યોગ અને તેનો કોન્સેપ્ટ એસજીવીપી હોલિસ્ટિક હોસ્પિટલમાં કાર્યરત એસજીવીપી આયુર્વેદની ટીમ દ્વારા કરવામાં આવેલ છે અને તેનું નિર્માણ એસજીવીપી અમૃત આરોગ્યમ ફાર્મસી દ્વારા કરવામાં આવેલ છે. અષ્ટામૃત કલ્પ ટેબ્લેટ. આ અષ્ટામૃત કલ્પ ટેબ્લેટ આયુર્વેદના 8 અમૃત સમાન ઔષધોથી નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં ગળો, કરિયાતું, કડું, લીમડાની આંતરછાલ જે શરીરના કોઈપણ ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ આપે છે અને શરીરની ઇમ્યુનિટી વધારે છે. અરડુસી એ શ્વસનતંત્રની કામગીરી ખૂબ જ સારી રીતે કરે છે. અને હરડે, બહેડા અને આમળા, જેને આપણે ત્રિફળા તરીકે ઓળખીએ છીએ, તે શરીરમાં રહેલા કોઈપણ વિજાતીય તત્વોને મળમાર્ગ દ્વારા બહાર કાઢે છે. આ અષ્ટામૃત કલ્પ ટેબ્લેટનો ઉલ્લેખ હજારો વર્ષ પહેલાં આયુર્વેદના શાસ્ત્રમાં કરેલો છે અને તે જ મુજબ તેનું નિર્માણ એસજીવીપી અમૃત આરોગ્યમ ફાર્મસી દ્વારા કરવામાં આવેલ છે. અષ્ટામૃત કલ્પ ટેબ્લેટનું સેવન કરવાથી શરીરની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને તે કોરોનાના ઇન્ફેક્શન સામે લડવાની શરીરને શક્તિ આપે છે. અષ્ટામૃત કલ્પ ટેબ્લેટ 3 વર્ષથી 16 વર્ષના બાળકોને અડધી ટેબ્લેટ સવારે અને અડધી ટેબ્લેટ સાંજે પાણી સાથે આપવાની હોય છે અને 16 વર્ષથી ઉપરના વયસ્કને 1 ટેબ્લેટ સવારે અને 1 ટેબ્લેટ સાંજે પાણી સાથે આપવાની હોય છે. એસજીવીપી ઇલાદી વટી. ઇલાદી વટી એ વાયરસ અને બેક્ટેરિયાનો કાળ છે. ઇલાદી વટીમાં ઇલાયચી, તજ, તમાલપત્ર, લવિંગ, પીપર, જેઠી મધ, સાકર, મધ, ખજૂર અને દ્રાક્ષ આ ઔષધોથી નિર્માણ કરવામાં આવેલું છે. ઇલાદી વટીમાં લવિંગ, તજ, તમાલપત્ર અને ઇલાયચી એ સુગંધિત ઔષધો છે અને તેની સુગંધ માત્રથી વાયરસ બેક્ટેરિયાનો નાશ થાય છે. ઇલાદી વટી મુખ્યત્વે શ્વસનતંત્ર ઉપર કામ કરે છે. તે મોંમાં રહેલી શ્લેષ્મ કલામાં થયેલા વાયરસ બેક્ટેરિયાના ઇન્ફેક્શનને દૂર કરે છે, શ્વાસનળીમાં રહેલા વાયરસ બેક્ટેરિયાના ઇન્ફેક્શનને દૂર કરે છે, શ્વાસનળીમાં રહેલો કફ દૂર કરે છે અને તે શ્વસનતંત્રની કામગીરી ખૂબ જ સારી થાય તે માટેની શક્તિ આપે છે. ઇલાદી વટીનો ઉલ્લેખ હજારો વર્ષ પહેલાં આયુર્વેદ શાસ્ત્રમાં બતાવેલો છે અને તે જ મુજબ એસજીવીપી અમૃત આરોગ્યમ ફાર્મસી દ્વારા તેનું નિર્માણ કરવામાં આવેલું છે. આયુર્વેદમાં બળને જ ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ કહેવામાં આવેલું છે અને ઇલાદી વટી બળ વધારનારી છે એટલે કે ઇમ્યુનિટી વધારનારી છે. એટલે ઇલાદી વટીનું સેવન કરવાથી આપણી ઇમ્યુનિટી વધે છે અને બધા જ પ્રકારના ઇન્ફેક્શનનો સામનો કરવાની શરીરને શક્તિ મળે છે. આ ઇલાદી વટી 3 વર્ષથી 16 વર્ષના બાળકને અડધી ટેબ્લેટ બપોરે જમ્યા પછી અને અડધી ટેબ્લેટ સાંજે જમ્યા પછી આપવાની હોય છે અને 16 વર્ષથી ઉપરના વયસ્કને 1 ટેબ્લેટ બપોરે જમ્યા પછી અને 1 ટેબ્લેટ સાંજે જમ્યા પછી આપવાની હોય છે. એસજીવીપી આરોગ્ય પ્રાશ અવલેહ. આયુર્વેદમાં કોઈપણ ઔષધ ચાટણ ફોર્મમાં હોય તો તેને અવલેહ કહેવામાં આવે છે. વાનખેલ્ય ઋષિએ હજારો વર્ષ પહેલાં આપેલ યોગ કે જેમાં દેશકાળ પ્રમાણે થોડા ફેરફાર કરીને તૈયાર કરવામાં આવેલ ઔષધ એટલે કે એસજીવીપી આરોગ્ય પ્રાશ અવલેહ. આ આરોગ્ય પ્રાશ અવલેહમાં હરડે, બહેડા, આમળા, જેઠી મધ, બ્રાહ્મી, શંખપુષ્પી વગેરે જેવા 40થી વધારે ઔષધોના સમન્વયથી બનાવવામાં આવેલ છે. તેમાં મધ, સાકર, શુદ્ધ ગાયનું ઘી અને તલનું તેલ તો છે જ. આ આરોગ્ય પ્રાશ અવલેહ શરીરની ઇમ્યુનિટી વધારે છે અને સાથે સાથે મનની અને શરીરની દુર્બળતા દૂર કરે છે અને શરીરમાં રસાયણ કર્મ કરે છે એટલે કે શરીરના સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગમાં તે પહોંચીને તે સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગને ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ આપે છે અને તે ભાગનું પોષણ કરે છે. આરોગ્ય પ્રાશ અવલેહના સેવનથી મનની સ્થિતિ મજબૂત થાય છે અને ભય દૂર થાય છે. હાલના સમયમાં કોરોના સંક્રમણમાં મનનું સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે અને મનમાં થતા ભય થકી કોરોના સંક્રમણ આપણા ઉપર હાવી થઈ જાય છે અને આરોગ્ય પ્રાશ અવલેહના સેવનથી આ ભય દૂર થાય છે અને માનસિક સ્થિતિ સારી થાય છે અને મનની સ્થિતિ મજબૂત થાય છે. આરોગ્ય પ્રાશ અવલેહ શરીરની ઇમ્યુનિટી વધારે છે અને કોરોનાના ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ આપે છે. આરોગ્ય પ્રાશ અવલેહ 3 થી 16 વર્ષના બાળકને અડધી ચમચી સવારે પાણી સાથે આપવાની હોય છે અને 16 વર્ષથી ઉપરના વયસ્કને 1 ચમચી સવારે પાણી સાથે લેવાની હોય છે. એસજીવીપી નસ્યઘૃત. આયુર્વેદમાં નાક દ્વારા કોઈપણ ઔષધ આપવામાં આવે તેને નસ્યકર્મ કહેવામાં આવે છે. નસ્યકર્મ જુદા જુદા પ્રકારના હોય છે. એસજીવીપી નસ્યઘૃતની માત્રા 2 ટીપા છે એટલે કે તે પ્રતિમર્શ નસ્ય થયું. અત્યારના સમયમાં ઇન્ફેક્શન થવાનો મુખ્ય રસ્તો નાક છે
અને SGVP નસ્યગૃતના ટીપાં નાખવાથી આ નાક દ્વારા થતું ઇન્ફેક્શન અટકાવી શકાય છે. SGVP નસ્યગૃત શુદ્ધ ગાયનું ઘી, કેસર અને સાકરના મિશ્રણથી તૈયાર કરવામાં આવેલું છે. SGVP નસ્યગૃત નાકની શ્લેષ્મકલાને મજબૂત કરે છે કે જેથી કોઈપણ ઇન્ફેક્શન થતું નાક દ્વારા જ અટકાવી શકાય છે અને તે આગળ વધતું અટકાવી શકાય છે. આયુર્વેદમાં નસ્યકર્મ કરવાના 15 જેટલા જુદા જુદા સમય બતાવવામાં આવ્યા છે. તેમાંથી આપણે સવારે ખાલી પેટે સીધા સૂઈ જવાનું અને ગરદનની નીચે તકિયો કે ઓશીકું રાખીને માથું સહેજ ઢળતું રાખીને બંને નસકોરામાં 2-2 ટીપા SGVP નસ્યગૃતના નાખવા અને તે ગળામાં આવે ત્યારે તેને થૂંકી દેવું અને ગરમ પાણીના કોગળા કરવા. અને જ્યારે ઘરની બહાર જવાનું થાય ત્યારે આ જ પ્રમાણે બંને નસકોરામાં 2-2 ટીપા SGVP નસ્યગૃતના નાખીને બહાર જવું, જેથી નાક દ્વારા થતું ઇન્ફેક્શન અટકાવી શકાય. SGVP સૌગંધ્ય પોટલી અજમો, તગર અને જટામાસી સુગંધિત ઔષધો છે. આ 3 સુગંધિત ઔષધોના મિશ્રણથી જ SGVP સૌગંધ્ય પોટલીનું નિર્માણ SGVP અમૃત આરોગ્યમ ફાર્મસી દ્વારા કરવામાં આવેલ છે. આ સૌગંધ્ય પોટલીની સુગંધમાં ઔષધીય તત્વો રહેલા છે જે શ્વાસ દ્વારા શ્વાસ નળીમાં જઈને ફેફસામાં જાય છે અને ત્યાંથી રક્ત દ્વારા શોષિત થઈને શરીરની કોશિકાઓને મજબૂતાઈ આપે છે. SGVP સૌગંધ્ય પોટલીની સુગંધ શ્વાસનળીમાં જતાની સાથે જ શ્વાસનળીનો કફ દૂર કરે છે અને શ્વાસનળીનું ઇન્ફેક્શન દૂર કરે છે અને શ્વસનતંત્રની કામગીરી સારી કરે છે. SGVP સૌગંધ્ય પોટલી ખૂબ જ ઝડપથી કાર્ય કરે છે કેમ કે તેની સુગંધ શ્વાસ દ્વારા નાકમાં પ્રવેશ કરવાની સાથે જ તેના ઔષધોનું કાર્ય શરૂ થઈ જાય છે. SGVP સૌગંધ્ય પોટલીના ઔષધોની સુગંધથી માનસિક સંતુલન જળવાય છે, ડિપ્રેશન દૂર થાય છે અને ભય પણ દૂર થાય છે. જો શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને ભારે શ્વાસ લેવાતા હોય તો આ સૌગંધ્ય પોટલીની સુગંધ તેમાં રાહત આપે છે. આ એક પોટલી 2 દિવસ સુધી સતત સૂંઘતા રહેવું અથવા ગળામાં લટકાવી દેવી, જેથી સતત શ્વાસ દ્વારા તેની સુગંધ લેવામાં આવી શકે. SGVP ગંડૂશ તેલ આયુર્વેદમાં કોઈપણ ઔષધને મોંમાં ભરી રાખવું તેને ગંડૂશ કર્મ કહે છે. SGVP ગંડૂશ તેલ કપૂર, એલા, મજીઠ, રક્તચંદન, શ્વેતચંદન, હરડે, બહેડા, આમળા વગેરે જેવા ઘણા બધા ઔષધોના મિશ્રણથી તૈયાર કરવામાં આવેલ છે અને તેમાં 2 તલનો તેલ છે. તેલનો એક ગુણ છે કે તે સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગમાં પ્રસરે છે, એટલે કે SGVP ગંડૂશ તેલ મોંમાં ભરી રાખવાથી તે મોંના સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગમાં ફરે છે. મોઢાની શ્લેષ્મકલાના સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગમાં જઈને ત્યાંનું ઇન્ફેક્શન દૂર કરે છે. દંતમૂલ અને જીવામૂલના સૂક્ષ્મથી સૂક્ષ્મ ભાગમાં જઈને ત્યાંનું ઇન્ફેક્શન દૂર કરે છે અને પશનું શોષણ કરે છે. SGVP ગંડૂશ તેલ મોં દ્વારા થતા ઇન્ફેક્શનને રોકે છે અને અત્યારે જે કોરોના ઇન્ફેક્શન ચાલે છે તે મોં દ્વારા પણ ફેલાય છે, એટલે કે SGVP ગંડૂશ તેલને મોંમાં ભરી રાખવાથી આ ઇન્ફેક્શનને અટકાવી શકાય છે. તેલમાં કોઈપણ જાતના બેક્ટેરિયા કે વાયરસ જીવી શકતા નથી, એટલે કે SGVP ગંડૂશ તેલ મોંમાં ભરી રાખવાથી કોઈપણ જાતના બેક્ટેરિયા અને વાયરસ જીવી શકતા નથી, તે પ્રસરણ પામી શકતા નથી કે તેનો વિકાસ થતો નથી. તેથી આ ઇન્ફેક્શન વધતું અટકાવી શકાય છે. SGVP ગંડૂશ તેલ સવારે બ્રશ કર્યા પછી 2 થી 3 ચમચી લઈને તેમાં 1 ચપટી સિંધવ મીઠું નાખી મોંમાં ભરી રાખવું. 10 મિનિટ સુધી મોંમાં ભરી રાખીને તેને મોંમાં ફેરવવું અને ત્યારબાદ બહાર કાઢીને ગરમ પાણીના કોગળા કરવા. SGVP રક્ષોઘ્ન ધૂપ યજ્ઞનું નાનું સ્વરૂપ એટલે ધૂપ. રક્ષ એટલે વાયરસ, બેક્ટેરિયા અને આ ધૂપ તેનો નાશ કરે છે, તેથી તેને રક્ષોઘ્ન ધૂપ કહે છે. રક્ષોઘ્ન ધૂપમાં ગુગળ, યવ, સરસવ, નીમપત્ર, કપૂર અને પંચગવ્ય જેવા ઔષધોના મિશ્રણથી SGVP અમૃત આરોગ્યમ ફાર્મસી દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. રક્ષોઘ્ન ધૂપનો ધુમાડો શ્વાસ દ્વારા નાકમાં જતાં જ નાકની શ્લેષ્મકલામાં રહેલા વાયરસ, બેક્ટેરિયાના ઇન્ફેક્શનને દૂર કરે છે. શ્વાસનળીમાં ગયા પછી શ્વાસનળીનો કફ દૂર કરે છે અને શ્વાસનળીમાં થતા ઇન્ફેક્શનને પણ દૂર કરે છે અને શ્વસનતંત્રની કામગીરી સારી કરે છે. રક્ષોઘ્ન ધૂપનો ધુમાડો હવામાં રહેલા વાયરસ, બેક્ટેરિયાનો નાશ કરે છે અને આપણી આજુબાજુનું વાતાવરણ શુદ્ધ કરે છે. આ રક્ષોઘ્ન ધૂપ દિવસમાં 1 વખતે પ્રગટાવો અને તેનો ધુમાડો શ્વાસમાં લેવો અને આપણે જ્યાં હોઈએ તેની બાજુમાં પ્રગટાવીને રાખવો. બાયોબ્લિસ આહાર જેવું કોઈ ઔષધ નથી અને વિધિપૂર્વક આહાર લેવામાં આવે તો શરીરમાં પ્રાકૃત આહાર રસનું નિર્માણ થાય છે
અને તેનાથી પ્રાકૃત ધાતુઓનું ઉત્પન્ન થાય છે. આ બાયોબ્લિચના ઔષધોનું મિશ્રણ એવું છે કે જે શરીરને વિધિપૂર્વક આહાર રસ આપે છે અને તેનાથી ઉત્પન્ન થતી ધાતુઓ ખૂબ જ બળવાન થાય છે. બાયોબ્લિચ એ આયુર્વેદમાં સ્વસ્થની વ્યાખ્યા પ્રમાણે પ્રસન્ન મન, ઇન્દ્રિય અને આત્મા ઉપર કામ કરે છે અને બાયોબ્લિચ શરીરની ઇમ્યુનિટી વધારે છે. આ બાયોબ્લિચ 3 વર્ષથી 16 વર્ષના બાળકને 5 ml બાયોબ્લિચ અને 50 ml પાણીમાં મિક્સ કરીને જમવાના 1 કલાક પહેલાં દિવસમાં 1 વખત આપવાનું હોય છે અને 16 વર્ષથી ઉપરના વયસ્ક વ્યક્તિને 15 ml બાયોબ્લિચ અને 150 ml પાણીમાં મિક્સ કરીને જમવાના 1 કલાક પહેલાં દિવસમાં 1 વખતે આપવાનું હોય છે. SGVP ઇમ્યુનિટી કિટ DSનો ઉપયોગ હૃદયરોગ, ડાયાબિટીસ, કિડનીની સમસ્યા અને બીજા અન્ય ગંભીર દર્દોથી પીડાતા દર્દીઓ પણ કરી શકે છે. તેના માટે ઓનલાઈન આયુર્વેદ કન્સલ્ટેશન કરવું જરૂરી છે.